હેલો ફ્રેન્ડ્સ, ડિપ્લોમા એન્જિનિયરિંગ સેમેસ્ટર 5 જીટીયુની અંદર અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને એક સબ્જેક્ટ ઓફર થાય છે, એન્ટરપ્રેન્યોરશિપ એન્ડ સ્ટાર્ટઅપ. આ સબ્જેક્ટના ધ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન એના ત્રીજા ભાગમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે ચેપ્ટર નંબર 1 ઇન્ટ્રોડક્શન ટુ એન્ટરપ્રેન્યોરશિપ એન્ડ સ્ટાર્ટઅપ એના મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન કે જે 12 માર્ક્સના જીટીયુની એક્ઝામમાં પૂછાવાની સંભાવના છે એના ત્રીજા ભાગની અંદર ટોપિક નંબર 6 ટોપિક નંબર 5 ટાઈપ્સ ઓફ બિઝનેસ સ્ટ્રક્ચર એના 5 મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન એનો અભ્યાસ કરવાનો છે. ગુજરાતી અને ઇંગ્લિશ બંને લેંગ્વેજમાં આપણે ક્વેશ્ચનના આન્સર જોઈશું કે કેવી રીતે એક્ઝામમાં લખવાના. ટોપિક નંબર 1 to 4 અને 5 એના કેટલાક ક્વેશ્ચન એના આન્સર એના 2 વિડીયો ઓલરેડી આપણે બનાવેલા છે, જેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ છે અને અહીંયા તમને દર્શાવેલું છે એ રીતે આપેલી છે, તો એનો પણ તમે અભ્યાસ કરી શકો છો. હવે આજનું સેશન સ્ટાર્ટ કરીએ. ક્વેશ્ચન નંબર 1, એક્સપ્લેન પબ્લિક લિમિટેડ કંપનીઝ. આ પહેલો ક્વેશ્ચન છે, પબ્લિક લિમિટેડ કંપની એટલે શું તે સમજાવો. તો મિત્રો, બુકની અંદર સીધી થિયરી આપેલી છે. આપણે સીધી થિયરી નહીં જોઈએ, પહેલા એક્ઝામ્પલ જોઈશું જેથી કરીને થિયરી છે એ સરળતાથી સમજાઈ શકે. તો પબ્લિક લિમિટેડ કંપનીના એક્ઝામ્પલ કયા કયા છે? રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ, ટાટા પાવર, બિરલા, અદાણી, ગોદરેજ, આવી એન નંબર ઓફ કંપનીઝ. કેટલી બધી કંપનીઓ એવી છે કે જે પબ્લિક લિમિટેડ છે. ટૂંકમાં શેર બજારમાં જે લિસ્ટ થયેલી કંપનીઓ છે એ બધાને પબ્લિક લિમિટેડ કંપની કહેવાય. રાઈટ? શેર બજારનું નામ આપણે બધાએ સાંભળેલું છે, કેટલાક તો ટ્રેડિંગ પણ કરતા હશે. તો તમે જે કંપનીમાં ટ્રેડિંગ કરો છો એને પબ્લિક લિમિટેડ કંપની કહેવાય છે. આ એનું પહેલું આન્સર. એટલે આના ઉપરથી આપણે એનો આન્સર લખતા આવડશે કે એ કંપનીમાં શું શું ખાસિયતો હોય છે, કયા પ્રકારની ડિટેલ એની અંદર હોય છે. તો એનું પહેલું એ આવશે કે ઇન પબ્લિક લિમિટેડ કંપની the ownership is divided into the shares. એની માલિકી જે હોય છે એ શેરના સ્વરૂપમાં લોકોની વચ્ચે વહેંચાયેલી હોય છે. જેની પાસે એના શેર હોય એ એનો માલિક છે એવું કહી શકાય. 1% શેર હોય તો એની માલિકી 1% છે. 10% શેર હોય તો એની માલિકી 10% છે એવું કહી શકાય. જો 50% એની પાસે શેર હોય તો એ 50% એ કંપનીનો માલિક છે એવું કહી શકાય. The shares are offered to the general public through IPO, ઇનિશિયલ પબ્લિક ઓફરિંગ. એટલે આઈપીઓ દ્વારા આ શેર જે છે એ જનતાને ઓફર કરવામાં આવે છે. એનો આઈપીઓ આવે, લોકો ભરે, જેને આઈપીઓ લાગે એ એના પાર્ટનર, જેને ન લાગે એનું કંઈ નહીં. રાઈટ? હવે જેને ન લાગે આઈપીઓ એ પણ એના પાર્ટનર થઈ શકે છે. કેવી રીતે? બાય પરચેઝિંગ ધ શેર્સ થ્રુ સ્ટોક માર્કેટ. સ્ટોક માર્કેટમાંથી એ કંપનીના શેર ખરીદી અને કોઈ પણ વ્યક્તિ એનો પાર્ટનર અથવા એનો માલિક થઈ શકે છે. એટલે પાર્શિયલ માલિક કહી શકાય, સંપૂર્ણ માલિક કહી શકાય નહીં. ઇટ ઇઝ સ્ટ્રિક્ટલી રેગ્યુલેટેડ એન્ડ ઇઝ રિક્વાયર્ડ ટુ પબ્લિશ ઇટ્સ ટ્રુ ફાઇનાન્શિયલ રિપોર્ટ્સ ટુ ધ શેર હોલ્ડર્સ. આ જે કંપનીઓ હોય છે, પબ્લિક લિમિટેડ કંપની, એ ખૂબ જ નિયંત્રણમાં હોય છે અને એનું નિયંત્રણ જે કરે છે એ એજન્સીનું નામ છે સેબી, સિક્યુરિટીઝ એન્ડ એક્સચેન્જ બોર્ડ ઓફ ઇન્ડિયા. આ સેબી જે છે, આ બધી પબ્લિક લિમિટેડ કંપનીઓ છે એ બરોબર કામ કરે છે કે નહીં, ફ્રોડ નથી કરતી ને, પબ્લિકના પૈસા ભેગા કરી અને ક્યાંય વેસ્ટેજ નથી કરતા ને, અથવા તો પોતાના રીતે ઉપયોગ નથી કરતા ને, એ બધું નિયંત્રણ સેબી દ્વારા કરવામાં આવે છે. એટલે દર વર્ષે એના નાણાકીય અહેવાલો એટલે કે ફાઇનાન્શિયલ રિપોર્ટ જે છે એ એમણે સબમિટ કરાવવાના હોય છે અને પબ્લિકની સામે લાવવાના હોય છે. એના જે શેર હોલ્ડર હોય છે એને બધી જ ઇન્ફોર્મેશન આપવાની હોય છે કે આખા વર્ષમાં કંપનીએ કઈ કઈ એક્ટિવિટી કરેલી છે. ઇટ હેઝ લિમિટેડ લાયબિલિટી. આ એક શબ્દ આપણા માટે નવો છે. આ કંપની જે છે એની જવાબદારીઓ મર્યાદિત હોય છે. એટલે આ આપણે ખાલી ત્યારે ગોખી નાખીએ, એના વિશે એનો મિનિંગ શું થાય એ આપણે આગળ જોઈશું. હવે એક નાનકડી વાત તમને અત્યારે કરવાની છે. જે મિત્રો ફર્સ્ટ ટાઈમ આ ચેનલની સાથે જોડાયેલા છે, અત્યારે પધારેલા છે, એમનું સ્વાગત છે. એમને નાનકડો પરિચય આપી દઈએ. આ ચેનલ સોનિગ્રાટેક ચેનલ, જેની અંદર ઇન્ફોર્મેશન જે આપવામાં આવે છે ધેટ ઇઝ રિલેટેડ ટુ એડમિશન, એજ્યુકેશન અને પ્લેસમેન્ટ. સ્પેશિયલી ડિપ્લોમા એન્જિનિયરિંગના જે વિદ્યાર્થીઓ છે એમના માટે જ જરૂરી હોય એવી તમામ પ્રકારની ઇન્ફોર્મેશન આ ચેનલની અંદર આપવામાં આવે છે. પ્લસ આપણે સોશિયલ મીડિયાના અલગ અલગ પ્લેટફોર્મ છે એની અંદર વિવિધ ચેનલો બનાવેલી છે. દાખલા તરીકે વોટ્સએપ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, ટેલિગ્રામ બધેમાં સોનિગ્રાટેક નામની ચેનલ છે, જેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં છે. એના થ્રુ તમે ચેનલ સાથે જોઈન થઈ શકો છો. એની અંદર એજ્યુકેશનને લગતું બધું જ મટીરિયલ આપની સાથે શેર કરવામાં આવશે. પ્લસ જો તમારે ડિપ્લોમા પછી ડિગ્રીમાં એડમિશન લેવાનું હોય તો હવેથી એની અંદર ડીડી સેટ એક્ઝામ આપવાની થશે. તો આ એક્ઝામની પ્રિપેરેશન કેવી રીતે કરવી, એના રૂલ્સ અને રેગ્યુલેશન શું છે,
આ તમામ પ્રકારની ઇન્ફોર્મેશન જો ચેનલની અંદર પ્લેલિસ્ટ છે, પ્લેલિસ્ટની અંદર એક ફોલ્ડર બનાવેલું છે ડીડી સેટ એક્ઝામ, એની અંદર બધી જ ઇન્ફોર્મેશન આવી જશે. અત્યારે એક જ વિડીયો છે, પણ ટૂંક સમયમાં જ એની પ્રિપેરેશન કેવી રીતે કરવી, એના ક્વેશ્ચન, એના આન્સર, એ બધી જ ઇન્ફોર્મેશન એ જે ફોલ્ડર છે એની અંદર આવી જશે. તમે આ ચેનલ સાથે જોડાયેલો છો એના માટે તમારો બધાનો ધન્યવાદ. પ્લસ આ ચેનલની અંદર બીજી કઈ ઇન્ફોર્મેશન છે, એક તો આ છે જીટીયુ સર્ક્યુલર, જીટીયુની લગતી જે અગત્યની માહિતી છે ખાસ ડિપ્લોમાના વિદ્યાર્થીઓ માટે, એ બધી આ ફોલ્ડરની અંદર આવે છે. અને જો તમારે ડિપ્લોમા પૂરું થઈ જાય પછી જોબ કરવાની છે તો જોબ ઓપોર્ચ્યુનિટી, એટલે કે ક્યાં આગળ ડિપ્લોમાના વિદ્યાર્થીઓની રિક્વાયરમેન્ટ હોય છે, સરકારી નોકરી અથવા એક્ઝામની પ્રિપેરેશન, ઇન્ટરવ્યુની પ્રિપેરેશન, એ બધું આ કેરિયર ગાઈડન્સ નામના ફોલ્ડરની અંદર આપેલું છે. અને એડમિશનની પ્રોસેસ એનું પણ એક ફોલ્ડર છે. અને બાકીના બધા જે ફોલ્ડર છે એ અલગ અલગ સબ્જેક્ટના સિલેબસ એની અંદર તૈયાર કરેલા છે. જે ગુજરાતી ભાષામાં છે, એટલે ગુજરાતી અને ઇંગ્લિશ બંને લેંગ્વેજમાં છે. તો કોઈ સબ્જેક્ટની એક્ઝામ તમારે આપવાની હોય તો એ ફોલ્ડરમાંથી પ્રિપેરેશન કરી શકો છો. બાકીના સબ્જેક્ટ પણ ટૂંક સમયમાં જ એની અંદર એડ કરવામાં આવશે. હવે આપણી વાત ચાલુ કરીએ ફરી પાછી. એક્સપ્લેન પબ્લિક લિમિટેડ કંપનીઝ, એની અંદર હવે એક્ઝામમાં આન્સર કેવી રીતે લખો. તો એક્ઝામમાં આન્સર લખવાનો તો આવી રીતે લખવાનો. પહેલા જે આગળ 4-5 લાઈન લખી એ પણ લખવાની. ઇટ ઇઝ ઓન્ડ બાય મેની ઇન્ડિવિજ્યુઅલ્સ ઓર ઇન્વેસ્ટર્સ હુ ઓન શેર્સ ઓફ ધ કંપની સ્ટોક. એટલે આ જે કંપની છે એના માલિક કોણ છે? જે રોકાણકારો છે, જેની પાસે કંપનીના શેર છે, એ બધા જ એ કંપનીના માલિક છે અથવા સહમાલિક છે, એવું કહી શકાય. These shares are freely traded on the stock markets. એટલે કે આ શેર જે છે એ શેર બજારમાં મુક્તપણે વેચાય છે. Anyone can be a part owner of the company by buying its shares. મને અત્યારે એવું નક્કી કરવું, એવું ઈચ્છા થાય કે ભાઈ મારે રિલાયન્સના સહમાલિક થવું છે અને પાર્ટનર થવું છે, તો વિધિન અ ફ્યુ સેકન્ડ્સ રિલાયન્સના શેર ખરીદી લો એટલે આપણે એના પાર્ટનર થઈ જાય. ટાટાના શેર ખરીદી લો એટલે આપણે ટાટાના પાર્ટનર થઈ જાય. તો એની અંદર પાર્ટનર એવી રીતે થઈ શકાય છે, સહમાલિક થઈ શકો છો. શેર ખરીદીને કોઈ પણ વ્યક્તિ એના જે સહમાલિક છે એ થઈ શકે છે. પબ્લિક લિમિટેડ કંપનીઝ ઓફન હેવ અ લાર્જર પૂલ ઓફ કેપિટલ. એની પાસે ખૂબ મોટા પ્રમાણમાં મૂડી છે એ એકત્ર કરી શકે છે, કારણ કે લોકો એવા શેર ખરીદે છે, લોકોના પૈસા રોકાય છે, એટલે એની પાસે મોટું ફંડ ભેગું થાય છે. એન્ડ ધીસ ફંડ ફ્રોમ ધ પબ્લિક ટુ ફાઇનાન્સ ધેર ઓપરેશન એન્ડ ગ્રોથ. એ કંપની પોતાના કામકાજ માટે, એની વૃદ્ધિ માટે આ ફંડનો ઉપયોગ કરી શકે છે. They also have more regulatory requirements and are typically subject to greater scrutiny compared to private companies. પ્રાઇવેટ કંપની કરતા આ જે પબ્લિક લિમિટેડ કંપનીઓ હોય છે એના ઉપર વધારે પ્રકારના ઘણા બધા અંકુશો હોય છે. એને ઘણી બધી બાબતોનું ધ્યાન રાખવાનું હોય છે. અને એ સામાન્ય કંપની હોય, ખાનગી કંપની, એની સાપેક્ષમાં આ કંપનીઓની તપાસ પણ વધારે થતી હોય છે. અને ડોક્યુમેન્ટ જે છે એમાં કોઈ ફોર્જરી ન થાય, ચીટિંગ ન થાય, એનું પણ સેબી દ્વારા ધ્યાન રાખવામાં આવતું હોય છે. હજી એક બાકી રહી ગયું. એ કંપનીની અંદર એના શેર જે છે, એના જે શેર હોલ્ડર જે હોય છે એ લોકોને ડિબેન્ચર પણ આપવામાં આવે છે, ડિવિડન્ડ પણ આપવામાં આવે છે. એટલે કે એની જે પ્રોફિટ છે એમાં ઇક્વલ શેર આપવામાં આવે છે. આમાં લખેલું નથી તો એ તમારે લખી દેવાનું કે કંપનીની જે પ્રોફિટ થાય છે એ પ્રોફિટ એના જે શેર હોલ્ડર છે એની વચ્ચે ઇક્વલી વહેંચવામાં આવે છે ઇન ફોર્મ ઓફ ડિવિડન્ડ. ડિવિડન્ડના સ્વરૂપે બધાને આપવામાં આવે છે. આમાં લખેલું નથી તો એ તમારે લખી દેવાનું છે. ક્વેશ્ચન નંબર 2, એક્સપ્લેન વન પર્સન કંપની. એક વ્યક્તિની કંપની વિશે સમજાવો. ઇન વન પર્સન કંપની એને કહેવાય ઓપીસી. અ સિંગલ ઇન્ડિવિજ્યુઅલ can establish and run a company as its sole owner or director. એટલે વન પર્સન કંપની હોય એ કોઈ એકમાત્ર વ્યક્તિ એનો માલિક પણ કહી શકાય અને ડાયરેક્ટર પણ કહી શકાય, એ જ એને ચલાવે છે. ઇટ્સ અ લીગલ વે ફોર અ વન પર્સન ટુ ઓપરેટ અ બિઝનેસ. એટલે કે કાયદેસરની એક રીત છે. એન્ડ એન્જોય લિમિટેડ લાયબિલિટી પ્રોટેક્શન. એટલે આ ટાઈપનું જે બિઝનેસ કરે વન પર્સન કંપની, એમાં શું થાય કે વ્યક્તિની જવાબદારીઓ જે છે મર્યાદિત થઈ જાય છે. અને their personal assets are separate from the company's debts and liability. એટલે કંપની છે કોઈ પણ પ્રકારનો લોસ કરે તો એની અંદર અથવા એના ઉપર દેવું આવી જાય તો એના ઉપર એ વ્યક્તિની જે અંગત સંપત્તિ છે એનો એ સેફ રહે છે, એને અલગ ગણવામાં આવે છે. એટલે આ એક છે ને કાયદેસરની રીત છે કે તમે કાયદેસર ધંધો કરી શકો અને જવાબદારીઓ જે છે, ફાઇનાન્શિયલ લાયબિલિટી છે એ થોડી ઓછી થઈ જાય છે. ટૂંકમાં કહીએ ને તો ગામનું કરી નાખવું હોય ને તો આ ધંધો કરાય ઓપીસીનો. આપણે એવું નથી કરવું. This allows the individual to take on entrepreneurial ventures with reduced personal financial risk.
એટલે કોઈ વ્યક્તિને ખૂબ મોટું સાહસ કરવાનું હોય તો એ ઓપીસી એટલે કે 1% કંપની સ્ટાર્ટ કરે અને પછી એની અંદર નાણાકીય જોખમ ઓછું છે એટલે ઊંચું સાહસ છે એ કરી શકે છે. However, there are certain legal requirements and formalities જોયું ને that must be followed to set up and maintain an OPC which may vary from country or region. એટલે કે આ ઓપીસી સ્ટાર્ટ કરવી હોય તો એના માટે કેટલાક ઔપચારિકતાઓ કરવાની હોય છે, કાયદેસરની કેટલીક કાર્યવાહી કરવાની હોય છે, એને ફોલો કરવાની હોય છે અને એ રિજિયન વાઇઝ બદલાય છે. દરેક દેશ અને રિજિયન પ્રમાણે એમાં થોડા ફેરફાર હોઈ શકે છે, પણ એ કંપની ખોલી શકાય છે. ક્વેશ્ચન નંબર 3, એક્સપ્લેન સેક્શન 8 કંપની. સેક્શન 8 કંપની એટલે શું? તો આગળ જે ઓપીસી હતું એના કરતા જુદું. એને પહેલા એક્ઝામ્પલ જોઈ લઈએ. સેક્શન 8 કંપની કઈ કઈ છે? ઇન્ફોસિસ ફાઉન્ડેશન, ટાટા ફાઉન્ડેશન, રિલાયન્સ ફાઉન્ડેશન, રિલાયન્સ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ, આ બધી જે કંપનીઓ છે that comes under સેક્શન 8 કંપની. હવે આ બધી કંપનીઓમાં શું સ્પેશિયાલિટી છે, શું કોમન છે, વિચારો જોઈએ. These companies are non-profit organization. એટલે આ જે કંપનીઓ છે સેક્શન 8 કંપની એ ભારતમાં એક ખાસ પ્રકારની એવી કંપની છે કે જે બિન લાભકારી છે. એને કોઈ ધંધો એવી રીતે કરવો જોઈએ કે જેમાં પ્રોફિટ ના થાય. પ્રોફિટ મેળવવા માટે, નફો કરવા માટે આ કંપનીઓ શરૂ કરવામાં આવતી નથી. ઇટ ઇઝ સેટ અપ ટુ ડુ ગુડ ફોર સોસાયટી. સમાજ માટે કંઈક સારું કામ કરવું છે. દાખલા તરીકે ચેરિટી, એજ્યુકેશન, સોશિયલ વેલફેર, રાધર દેન મેકિંગ પ્રોફિટ. પ્રોફિટ કરવાના બદલે સમાજ માટે કોઈ દાન દક્ષિણા, શિક્ષણ અથવા સમાજ કલ્યાણ એના જેવા જે કાર્યો કરવા હોય એના માટે સેક્શન 8 કંપનીઓ જે છે એ કાર્યરત છે, એ કાર્યવાહી કરે છે. એની કેરેક્ટરિસ્ટિક્સ શું છે? આ પણ ક્વેશ્ચન પૂછાય છે કે એક્સપ્લેન ધ કેરેક્ટરિસ્ટિક્સ ઓફ સેક્શન 8 કંપની. તો નંબર 1, ઇટ્સ અ નોન પ્રોફિટ. It's like a club or group of people that work to help others or a social cause. કોઈ એક સામાજિક કાર્ય કરવા માટે અથવા કોઈ એક ચોક્કસ હેતુ માટે એક ક્લબ અથવા એક જૂથ કેટલાક માણસો ભેગા થાય અને એ એક્ટિવિટી કરે. It doesn't aim to make money for its members. એમાં જે પ્રોફિટ થશે, એમાં જે પૈસા આવશે, પૈસા કમાવાનો કોઈ એનો હેતુ હોતો નથી. એના પાર્ટનર જે છે, જે લોકો ભેગા થયા છે, એમને કોઈ પૈસા આપવામાં આવતા નથી. એ પૈસા કમાવા માટે ભેગા થતા નથી. લિમિટેડ લાયબિલિટી, એમાં જવાબદારીઓ છે મર્યાદિત છે. ધ પર્સન who run this organization are protected from personal financial responsibility if the organization faces financial problems. જો આ ઓર્ગેનાઇઝેશન જે બનાવેલું હોય સેક્શન 8 કંપની, એને કોઈ પણ પ્રકારના આર્થિક સંકળામણમાં આવે, કોઈ રિસ્ક આવે એના ઉપર, તો એની જે નાણાકીય જવાબદારીઓ છે એ વ્યક્તિઓ ઉપર રહેતી નથી. એ તો એમ કહે કે અમે તો બધાના ફ્રી ઓફ કોસ્ટ વર્ક કરીએ છીએ એટલે એમના પણ એની કોઈ નાણાકીય જવાબદારી હોતી નથી. નો પ્રોફિટ્સ ફોર મેમ્બર્સ. એના જે સભ્યો છે એ નફા માટે કામ કરતા નથી. મેમ્બર્સ ઓર ફાઉન્ડર્સ કેન નોટ ટેક ધ ઓર્ગેનાઇઝેશન્સ મની એઝ અ પ્રોફિટ. દાખલા તરીકે ઓર્ગેનાઇઝેશન ખૂબ સારું કામ કરે, સેક્શન 8 કંપની ખૂબ સારું કામ કરે તો એની પાસે પૈસા આવે તો એ પૈસા એના સભ્યો અથવા સંસ્થાપક વ્યક્તિ છે એને મળતા નથી. એની એક્સ્ટ્રા મની goes back into the organization to keep doing its good work. એ જે પૈસા આવે છે ફરી પાછા કંપનીમાં જ, ઓર્ગેનાઇઝેશનમાં જ સારા કાર્યો કરવા માટે વપરાય છે. કોઈ વ્યક્તિના ખિસ્સામાં એ પૈસા જઈ શકતા નથી. પછીની લાક્ષણિકતા છે નંબર 4, ગવર્મેન્ટ એપ્રુવલ. એને સરકારની મંજૂરી લેવી આવશ્યક છે. ટુ ક્રિએટ સેક્શન 8 કંપની યુ નીડ પરમિશન ફ્રોમ ધ ગવર્મેન્ટ ટુ મેક શ્યોર ઇટ્સ રિયલી ગોઈંગ ટુ હેલ્પ ધ સોસાયટી. એટલે કંપની જે છે તમારી સેક્શન 8 કંપની એ ખરેખર સમાજને મદદ કરશે એની ખાતરી કરવા માટે એમાં સરકારની પરવાનગી લેવાની આવશ્યક છે. ટેક્સ બેનિફિટ, કરના લાભો. સેક્શન 8 કંપનીઓ હોય ને they often don't have to pay certain taxes which can help them do more good. એટલે આ જે સંસ્થાઓ છે એમને કેટલાક પ્રકારના ટેક્સ, એના કર ચૂકવવાના હોતા નથી જેથી કરીને વધારે સારા કાર્યો છે એ કરી શકે છે. So a section 8 company is a way for people in India to officially and legally work together to make the world a better place without worrying about making money for themselves. પોતાના માટે પૈસા કમાવાના બદલે સોસાયટી માટે કંઈક સારું કામ કરવું હોય તો, વિશ્વમાં સારું વાતાવરણ ઊભું કરવું હોય તો એના માટે સેક્શન 8 કંપનીઓ છે એ કાર્ય કરે છે. જેમાં પૈસા કમાવાની કોઈ ચિંતા નથી કરવાની. એક સારી રીતે તમારે એક એક્ટિવિટી કરી શકો એના માટે સેક્શન 8 કંપની છે એ બનાવવામાં આવે છે. તો આ રીતે તમારે ક્વેશ્ચન નંબર 3 એનો આન્સર છે એ લખવાનો છે. ક્વેશ્ચન નંબર 4
જોઈન્ટ વેન્ચર કંપની એટલે શું? ડિસ્કસ જોઈન્ટ વેન્ચર કંપની. મિત્રો 3 ક્વેશ્ચન થઈ ગયા છે, 2 જ ક્વેશ્ચન બાકી છે. જોઈન્ટ વેન્ચર કંપની સમજવા માટે પહેલા એક નાનકડું ઉદાહરણ લઈએ. દાખલા તરીકે 2 મિત્રો છે, છગન ને મગન. એ 2 ભેગા થાય છે અને એવું નક્કી કરે છે કે આપણે કંઈક ધંધો કરવો છે. દાખલા તરીકે એવું વિચારે છે કે ટી સ્ટોલ, ચાની દુકાન બનાવી છે. છગનને ચા બનાવતા સારી આવડે છે, મગન છે એને માર્કેટિંગ કરતા આવડે છે. તો 2 ભેગા થઈને ચા બનાવે છે. Instead of each of them setting up their own tea stall, they decide to combine their efforts. એટલે અલગ અલગ ચાની કેબિન બનાવવાના બદલે, ટીનો સ્ટોલ સ્થાપવાના બદલે 2 ભેગા થઈને એક જ ટીનો સ્ટોલ બનાવે છે. They create a new company, એક નવી કંપની નામ બનાવશે. એનું દાખલા તરીકેનું નામ રાખે છે સ્પેશિયલ હોટ ટી. કોઈ પણ નામ રાખી શકે છે. છગન મગન ટી એવું નામ પણ રાખી શકે. સ્પેશિયલ હોટ ટી આવું કોઈ પણ સ્પેશિયલ નામ છે એ રાખી શકે છે. These joint venture allows them to share the cost, responsibility and profit of the tea business. એટલે આ જે ચાનો ધંધો કરશે એની અંદર જે ખર્ચ થશે એ, એની જવાબદારીઓ અને એનો નફો, આ બધું જ આ બંનેની વચ્ચે વહેંચવામાં આવશે. બરાબર? એને કહેવાય સંયુક્ત સાહસ. They work together as a partner, એટલે પાર્ટનર તરીકે કામ કરશે in this new venture while still maintaining their separate identities outside of it. એ બંને છગન ને મગન તો છે પણ સાથે ટી સ્ટોલના ઓનર પણ છે. તો એની બહાર પણ એની પોતાની જે ઓળખ છે એ જાળવી રાખશે. હજી આપણે સમજવું હોય આ જોઈન્ટ વેન્ચર તો એના માટેના બીજા કેટલાક એક્ઝામ્પલ છે એ પણ જોઈએ. દાખલા તરીકે ભારતી એન્ટરપ્રાઇઝ, ભારતની એક આ કંપની છે, અને અક્ષા ઇન્સ્યોરન્સ આ ફ્રાન્સની કંપની છે. ભારતની પોલિસી પ્રમાણે જો ઇન્સ્યોરન્સ ભારતની અંદર ઇન્સ્યોરન્સ કંપનીએ વર્ક કરવું હોય તો એના માટેની આવશ્યકતા એ છે કે ફોરેન કંપની ત્યાં ઇન્સ્યોરન્સ લઈ શકે નહીં. આઈધર હી શુડ બી ઇન્ડિયન ઓર હી શુડ હેવ કોલેબોરેશન વિથ ઇન્ડિયન કંપનીઝ. તો એ પોલિસી છે એટલે શું થયું કે ભારતીય એન્ટરપ્રાઇઝ એની પાસે કસ્ટમર્સ બેઝ છે. અક્ષા ઇન્સ્યોરન્સ જે છે ફ્રાન્સની કંપની, એની પાસે ઇન્સ્યોરન્સનો અનુભવ છે. તો આ 2 કંપની ભેગી થઈ અને કંપની બનાવી ભારત અક્ષા જનરલ ઇન્સ્યોરન્સ કંપની લિમિટેડ. તો એને કહેવાય જોઈન્ટ વેન્ચર. 2ને ફાયદો છે. ભારતીને શું ફાયદો છે કે એની પાસે ઇન્સ્યોરન્સનો એક્સપિરિયન્સ નથી. ઇન્સ્યોરન્સનો એક્સપિરિયન્સ અક્ષા ઇન્સ્યોરન્સ પાસે છે. પ્લસ અક્ષાને શું ફાયદો થયો? અક્ષાને ઇન્સ્યોરન્સ લેતા આવડે છે પણ એની પાસે કસ્ટમર બેઝ નથી. કસ્ટમર બેઝ ભારતી પાસે છે. પ્લસ અક્ષા પાસે પરમિશન નથી, ભારતમાં ધંધો કરવા માટેની પરમિશન નથી, ભારતી પાસે છે. તો 2 ભેગા થઈને ધંધો કરે તો આને કહેવાય જોઈન્ટ વેન્ચર. એવી રીતે મહિન્દ્રા એન્ડ મહિન્દ્રા જે ભારતની કંપની છે, અને બીજી કંપની છે વર્લ્ડ વાઇડ રિનોન્ડ વ્હીકલ મેકર રેનોલ્ટ ફાઇનાન્સ, જે ફ્રાન્સ, ફાઇનાન્સની ફ્રાન્સ, રેનોલ્ટ એસ એ ફ્રાન્સની કંપની છે. તો આ 2 કંપની ભેગા થઈ અને મહિન્દ્રા રેનોલ્ટ લિમિટેડ એનું જોઈન્ટ વેન્ચર કરી અને ભારતમાં બિઝનેસ કરે છે. ટાટા ગ્લોબલ બેવરેજીસ ડિવિઝન ઓફ ટાટા સન અને સ્ટારબક્સ કોર્પોરેશન યુએસએ, આ 2 કંપનીએ ભેગા થઈ જોઈન્ટ વેન્ચર કરેલું છે ટાટા સ્ટારબક્સ પ્રાઇવેટ લિમિટેડ. પ્લસ ટાટા સન્સ એન્ડ સિંગાપોર એરલાઇન્સ, આ 2 ભેગા થઈને જોઈન્ટ વેન્ચર બનાવેલું છે વિસ્તારા એરલાઇન્સ અથવા ટાટા સિયા એરલાઇન્સ લિમિટેડ, ઓલ્સો નોન એઝ વિસ્તારા. તો આ બધા જોઈન્ટ વેન્ચરના એક્ઝામ્પલ છે. એના પરથી આપણે એટલું કહી શકાય કે કંપની પોતે તો છે જ, દાખલા તરીકે ભારતીય એન્ટરપ્રાઇઝ છે પોતે તો છે જ, અક્ષા ઇન્સ્યોરન્સ પોતે તો છે જ, પણ 2 ભેગા થઈને એક ત્રીજી કંપની બને છે ભારતીય અક્ષા જનરલ ઇન્સ્યોરન્સ લિમિટેડ. તો એને કહેવાય જોઈન્ટ વેન્ચર. રાઈટ? તો જોઈન્ટ વેન્ચર કરવાનું રીઝન શું છે? હવે આના પરથી આપણે લખી શકશું. કેવી રીતે લખીએ? જુઓ, ફર્સ્ટ, a joint venture company is a business entity created by 2 or more separate companies or individuals who work together on a specific project or venture. સંયુક્ત સાહસ કંપની 2 અથવા વધુ અલગ અલગ કંપનીઓ અથવા વ્યક્તિઓ ભેગા થઈ અને બનાવે છે અને તેઓ કોઈ ચોક્કસ પ્રોજેક્ટ અથવા સાહસ પર કામ કરે છે. They pool their resources, expertise and capital to form a new company for a particular purpose. તેઓ કોઈ ચોક્કસ હેતુ માટે નવી કંપની બનાવવા માટે તેમના સંસાધનો, એમની કુશળતા અને મૂડી જે છે એ એના ઉપર લગાવે છે. જોઈન્ટ વેન્ચર્સ કેન ઇન્વોલ્વ કંપનીઝ ઓફ એની સાઇઝ, એમાં કોઈ પણ સાઇઝની કંપની સામેલ થઈ શકે છે. એન્ડ કેન બી ટેમ્પરરી ઓર લોંગ ટર્મ પાર્ટનરશિપ, એ અસ્થાયી પણ હોઈ શકે છે, થોડા સમય માટે પણ હોઈ શકે છે, અને લાંબા સમયગાળે માટે પણ હોઈ શકે છે. They are often formed to pursue opportunities that require collaboration and resources from multiple parties, such as entering new market, developing new product or completing large projects.
જેવી શા માટે કરવામાં આવે છે જોઈન્ટ વેન્ચર, કે આપણે એક્ઝામ્પલ જોઈએ એના પરથી તમે લખી શકો છો. એની કોઈ પણ અલગ અલગ કંપની પાસે અલગ અલગ પ્રકારની જરૂરિયાત હોય છે અને એની પાસેની આવડત હોય છે. દાખલા તરીકે નવા માર્કેટમાં પ્રવેશવું હોય, નવી ઉત્પાદનો શરૂ કરવા હોય, કોઈ મોટા પ્રોજેક્ટ પૂરા કરવા હોય, એકથી થઈ શકે એમ ન હોય અને મોટો કોન્ટ્રાક્ટ મળેલો હોય તો એ પૂરો કરવા માટે એને જોઈન્ટ વેન્ચર કરવું પડે. તો આવા એન નંબર ઓફ રીઝન હોઈ શકે છે ફોર મેકિંગ જોઈન્ટ વેન્ચર કંપની. રાઈટ. ક્વેશ્ચન નંબર 5, લાસ્ટ ક્વેશ્ચન. ડિસ્કસ નોન ગવર્નમેન્ટ ઓર્ગેનાઇઝેશન. NGO એટલે શું એ સમજાવો અથવા એના લક્ષણો લખો. તો એના પહેલા એક્ઝામ્પલ જોઈ લઈએ. સીધો આન્સર આપણે નથી લખવું. દાખલા તરીકે એક કંપની છે, એક ઓર્ગેનાઇઝેશન છે, ટીચ ફોર ઇન્ડિયા. આ કંપનીનું નામ કદાચ તમે નહીં સાંભળેલું હોય. ફોકસીસ ઓન ઇમ્પ્રુવિંગ ધ ક્વોલિટી ઓફ એજ્યુકેશન ફોર અંડરપ્રિવિલેજ્ડ સ્ટુડન્ટ. એટલે જે વંચિત બાળકો છે એમના શિક્ષણની ગુણવત્તા કેવી રીતે સુધારવી એના માટે આ કામ કરે છે. બીજી એક સંસ્થા છે ક્રાય, ચાઇલ્ડ રાઇટ્સ એન્ડ યુ, વર્ક્સ ટુ એન્શ્યોર ધ રાઇટ્સ એન્ડ વેલબિંગ ઓફ ચિલ્ડ્રન. બાળકોના અધિકારો અને સુખાકારીની ખાતરી કરવા માટે CRY નામની જે સંસ્થા છે એ કામગીરી કરે છે. હેલ્પ એજ ઇન્ડિયા, આ નામ કદાચ તમે સાંભળેલું હશે. ઇટ પ્રોવાઇડ્સ ધ સપોર્ટ એન્ડ એડવોકેસી ફોર ધ એલ્ડરલી. જે વૃદ્ધો છે, વડીલો છે, એમના સમર્થન માટે આ બધી જે સંસ્થા છે હેલ્પ એજ ઇન્ડિયા એ કામ કરે છે. WWF ઇન્ડિયા ફોકસીસ ઓન વાઇલ્ડ લાઇફ કન્ઝર્વેશન એન્ડ એન્વાયરમેન્ટલ પ્રોટેક્શન. એટલે વન્યજીવ સંરક્ષણ અને પર્યાવરણ એની જે સંરક્ષણ છે એના ઉપર આ સંસ્થા છે કામ કરે છે. અક્ષય પાત્ર ફાઉન્ડેશન, એ પણ આપણે નામ સાંભળેલું હશે. It provides midday meals to school children to promote education and nutrition. શિક્ષણ અને પોષણ એ બંને બાળકોને મળી રહે એના માટે મધ્યાહન ભોજન પૂરું પાડે છે. તો આ બધી સંસ્થાઓ જે છે ને એને કહેવાય નોન ગવર્નમેન્ટ ઓર્ગેનાઇઝેશન. એ સરકારી સંસ્થા નથી, એ બધી જે પ્રાઇવેટ સંસ્થા છે અને કોઈ એક ચોક્કસ ધ્યેય માટે કામ કરે છે, સમાજના ભલા માટે કામ કરે છે, કોઈ એક વિઝનથી કામ કરે છે. દાખલા તરીકે ટીચ ફોર ઇન્ડિયા છે, એજ્યુકેશન માટે કામ કરે છે. હેલ્પેજ છે, વડીલો માટે કામ કરે છે. WWF પર્યાવરણ માટે, અક્ષય પાત્ર ફૂડ માટે. તો હવે એનો આન્સર કેવી રીતે લખો? આન્સર આવી રીતે લખવાનો. A non-governmental organization is a group or organization that operates independently and is not part of government. એ સરકારી સંસ્થા નથી, એ સ્વતંત્ર રીતે કાર્ય કરે છે. NGOs are usually made by people, એવા લોકોથી બને છે, who works for a common goal. કોઈ એક ચોક્કસ નિશ્ચિત ધ્યેય માટે બધા ભેગા થાય છે. And want to work together to make a positive impact on the society or address specific issue. એટલે કોઈ એક ચોક્કસ સામાજિક કાર્ય કરવા માટે ભેગા થાય છે અથવા કોઈ ચોક્કસ મુદ્દાને ધ્યાનમાં રાખી અને સાથે મળીને કામ કરે છે. એને કહેવાય NGO. They often focus on areas like education. એ જનરલી કયા ક્ષેત્રોમાં કામ કરે છે? શિક્ષણ, એજ્યુકેશન એટલે કે શિક્ષણ, હેલ્થકેર એટલે કે આરોગ્ય, પોવર્ટી એલિવેશન એટલે કે ગરીબી નાબૂદી, એન્વાયરમેન્ટલ કન્ઝર્વેશન એટલે કે પર્યાવરણનું સંરક્ષણ, હ્યુમન રાઇટ્સ એટલે કે માનવ અધિકારો. આ બધા અલગ અલગ ક્ષેત્રમાં, આ બધા એરિયામાં એનું કામગીરી હોઈ શકે છે, એમાં એ લોકો કામ કરતા હોય છે. They gather funds. હવે આ બધું કામ કરવું હોય તો ફંડ તો જોઈએ જ. So they gather funds and volunteers to carry out activities and projects and try to solve the social problems. એટલે તેઓ આ બધી પ્રવૃત્તિઓ કરવા માટે, પ્રોજેક્ટ હાથ ધરવા માટે ભંડોળ એકત્રિત કરે છે અને સ્વયંસેવકો પણ એકત્રિત કરે છે. એમાં બધા ફ્રી ઓફ કોસ્ટ સેવા કરતા હોય છે અને સામાજિક સમસ્યાઓ હલ કરવાનો પ્રયાસ કરે છે. ક્યારેક એવું પણ બને કે એની અંદર જે સ્વયંસેવકો કામ કરતા હોય એને નાની મોટી અમાઉન્ટ પણ આપવામાં આવે કે જેથી કરીને એનું ઘર ચાલે. અને ફંડ જે છે, કોઈ વ્યક્તિ એમ થાય કે ભાઈ આ સારું કામ કરે છે તો ચાલો હું તમને પૈસા આપું છું, તો એવી રીતે લોકો ફંડ ભેગું કરે છે. Unlike government agencies, they are not run by government. એટલે સરકારથી ચાલતી સંસ્થા નથી. They rely on the donations, grants and volunteers to do their work. એ ચાલે છે કેવી રીતે? તો ચલાવવા માટે એને દાન મળે છે અથવા ક્યાંથી અનુદાન મળે છે. અનુદાન એટલે ગ્રાન્ટ. અથવા સ્વયંસેવકો પોતાની રીતે પોતાના રૂપિયા આપે છે અને એ સંસ્થા છે ચાલે છે. NGOs can operate at local, national or international level. એ સંસ્થા છે સ્થાનિક હોઈ શકે છે, રાષ્ટ્રીય અથવા આંતરરાષ્ટ્રીય હોઈ શકે છે. And play a crucial role in addressing various social and humanitarian issues around the world. એટલે આપણી સમાજની અંદર જે વિવિધ પ્રકારના મુદ્દાઓ છે, સામાજિક મુદ્દાઓ કે માનવતાવાદી મુદ્દાઓ, એને ઉકેલવામાં
એનજીઓ ખૂબ જ કાર્યરત હોય છે, ખૂબ સારા કાર્યો છે એ કરતા હોય છે. હવે એના લક્ષણો કયા છે? છેલ્લો મુદ્દો મિત્રો, લગભગ 5 કે 7 મિનિટ જ બાકી છે, તો જોડાયેલા રહેજો, ભાગી ન જતા. લાસ્ટ મુદ્દો, characteristics of NGO. તો ફર્સ્ટ, ડાયવર્સ ફોકસ એરિયાઝ, વિવિધ ફોકસ ક્ષેત્રો. એનું જે કાર્યક્ષેત્ર છે એ વિવિધ હોય છે, કોઈ એક જ ક્ષેત્રમાં કામ ન કરતા હોય. their area of work differs. દાખલા તરીકે it may be education, healthcare, women's empowerment, child welfare, poverty alleviation, environmental conservation, human rights and so on. આવું કોઈ પણ એક ક્ષેત્ર હોય એમાં એ લોકો કામ કરતા હોય. શિક્ષણ, આરોગ્ય સંભાળ, મહિલા સશક્તિકરણ, બાળ કલ્યાણ, ગરીબી નાબૂદી, પર્યાવરણ સંરક્ષણ, માનવ અધિકારો, આવા બધા મુદ્દાઓ પર એ કામ કરતા હોય છે. એનું પહેલું લક્ષણ છે. બીજું લક્ષણ, બીજી કેરેક્ટરિસ્ટિક્સ, લીગલ ફ્રેમવર્ક, એનું કાનૂની માળખું કેવી રીતે હોય છે. NGOs in India are governed by various laws and regulation. એના માટેના કેટલાક કાયદાઓ છે, કેટલાક નીતિ નિયમો છે. Included in Foreign Contribution Regulation Act, FCRA, for Foreign Funding and Societies Registration Act 1860 and the Indian Trust Act 1882. આ એક પણ યાદ રાખવાની જરૂર નથી. ટૂંકમાં એટલું જ યાદ રાખવાનું કે એનજીઓ જે છે એના માટે કેટલાક કાયદાઓ અને નિયમો બનાવેલા છે. બસ આટલું જ, કારણ કે આ બધું યાદ રાખવાની આપણા માટે મગજમાં ખોટી જગ્યા રોકે. યાદ રહી જતું હોય તો ચોક્કસ રાખવાનું. 3 રીતે એનું રજીસ્ટ્રેશન થતું હોય છે, એ પણ આપણે જોઈશું આગળ. These laws dictate how NGOs can be registered, their operational procedures and financial reporting requirements. આ જે કાયદાઓ છે એનાથી એનજીઓને રજીસ્ટર કેવી રીતે થઈ શકે, તે કેવી રીતે કાર્ય કરશે અને નાણાકીય રિપોર્ટિંગ કેવી રીતે કરશે, એ બધું આ 3 કાયદાઓ છે એનાથી એ નક્કી કરવામાં આવે છે, એનાથી એ કંટ્રોલ કરવામાં આવે છે. રજીસ્ટ્રેશન, નોંધણી. NGOs in India often register under one of the 3 primary legal forms. એ 3 રીતેનું રજીસ્ટ્રેશન થઈ શકે. નંબર 1 સોસાયટી, નંબર 2 ટ્રસ્ટ અને નંબર 3 સેક્શન 8 કંપનીઝ. જે આપણે હમણાં જોયું સેક્શન 8 કંપનીઝ, તો એ પણ એક એનજીઓ જ છે. એઝ પર કંપની એક્ટ 2013, સેક્શન 8 કંપનીઝ જે છે ઇટ ઇઝ વન ટાઈપ ઓફ એનજીઓઝ. તો each form has its own set of regulations and requirement. આ જે 3 પ્રકારો છે, સોસાયટી, ટ્રસ્ટ અને સેક્શન 8 કંપની, એ ત્રણેયના પોતાના નિયમો અને શરતો હોય છે. એના પ્રમાણેમાં રજીસ્ટ્રેશન છે એ કરાવવાનું હોય છે. અને ફંડિંગ, NGOs ફંડ ક્યાંથી લાવે છે? NGOs in India typically rely on variety of funding sources including donation from individual or organization, કોઈ સંસ્થા અથવા કોઈ વ્યક્તિ એને દાન આપે, grants from government agencies, કોઈ સરકારી એજન્સીઓ એના તરફથી અનુદાન મળે, અથવા ફોરેન ફંડિંગ, વિદેશથી કોઈ ભંડોળ આવતું હોય, સબ્જેક્ટ ટુ FCRA રેગ્યુલેશન. અને ચોથું છે ઇન્કમ જનરેટેડ ફ્રોમ ધેર એક્ટિવિટીઝ. ઘણી વખત કેટલીક એનજીઓ છે અલગ અલગ પ્રકારની એક્ટિવિટી કરતા હોય છે અને એ એક્ટિવિટીમાંથી પણ એની ઇન્કમ થતી હોય છે. તો એના 4 ઇન્કમ સોર્સ છે: ડોનેશન, ગ્રાન્ટ, ફોરેન ફંડિંગ અને એક્ટિવિટી. થ્રુ ઇન્કમ ફ્રોમ ધેર ઓન એક્ટિવિટી, એ રીતે ભંડોળ છે એ એકત્રિત કરતા હોય છે. વર્ક એટ ધ ગ્રાસરૂટ લેવલ, આ પણ એની એક કેરેક્ટરિસ્ટિક્સ છે. મૂળભૂત સ્તરે કાર્યવાહી કરે છે. Many NGOs in India work directly with communities, especially in rural areas, to implement projects and programs that address specific social or development issues. ભારતમાં ઘણી બધી એનજીઓ છે એ ખાસ કરીને ગ્રામીણ વિસ્તારમાં કોઈ ચોક્કસ સામાજિક અને વિકાસલક્ષી મુદ્દાઓ ઉપર સીધા જ કામ કરતા હોય છે. એડવોકેસી એન્ડ અવેરનેસ, સમર્થન અને જાગૃતતા, એ પણ એનું એક લક્ષણ છે. Some NGOs engage in advocacy and awareness campaigns to promote policy changes and policy public awareness on critical issues. દાખલા તરીકે પાણી બચાવો, જળ બચાવો, પ્લાસ્ટિકનો ઓછો યુઝ કરો, આ પ્રકારની જે જાગૃતતા હોય છે. પછી વનસ્પતિ ઝાડવા કાપવા ન જોઈએ, ટ્રી પ્લાન્ટેશન, આ પ્રકારની જે એક્ટિવિટીઓ હોય છે એના થ્રુ જનજાગૃતિ ફેલાવવાનું એ કાર્ય કરતા હોય છે, અભિયાન ચલાવતા હોય છે. ટ્રાન્સપરન્સી એટલે પારદર્શિતા. NGOs are required to maintain transparency in their operation and financial management. એટલે જે NGO હોય છે એને પોતાની જે એક્ટિવિટી હોય છે એની આર્થિક બાબતો છે એ એકદમ પારદર્શક રાખવાની હોય છે. They must file annual reports and adhere to the regulatory guidelines. એટલે એ લોકોએ વાર્ષિક અહેવાલ આપવાનો હોય છે અને એના માટેના જે નીતિ નિયમો બનાવેલા છે એને ફોલો કરવાના હોય છે અને એ ટ્રાન્સપેરન્ટ રાખી અને એક્ટિવિટી કરવાની હોય છે. કારણ કે એનજીઓ જે છે એ વર્ક કરે છે લોકોના પૈસા છે અને એ પૈસા લોકોના હિત માટે વાપરવાના હોય છે. કોઈ વ્યક્તિગત એનો ઉપયોગ થવો જોઈએ
નહીં એવું એનું હાર્દ છે. તો મિત્રો ચોથા ભાગની અંદર બાકીના બધા ક્વેશ્ચન છે એ પણ આપણે જોઈશું. તમે તમારો ખૂબ કિંમતી સમય આપ્યો અને અત્યારે જોડાયેલા રહ્યા એના માટે તમારો બધાને ધન્યવાદ. અહીંયા જે બોક્સ આપેલા છે એમાં પણ તમે સ્ટડી કરી શકો છો. થેન્ક્સ ફોર વોચિંગ.